હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે એક એવી રેસીપી બનાવીશું કે સૌ કોઈની પસંદ હોય. ખાસ કરીને ગુજરાતી લોકો તો જલેબી અને ફાફડાના શોખીન હોય. તો આજે આપણે ફાફડા બનાવીશું, એ પણ હાથથી વણીને, અને સાથે પપૈયાનો સંભારો અને કઢી પણ બનાવીશું. તો જોઈએ આગળ આ રેસીપી. તો હવે પહેલાં તો છે ને આપણે ફાફડા બનાવવા માટે લોટ થોડો મસળી અને એકદમ બાંધી લઈએ. તો એના માટે આપણે બેસન જોઈશે. તો અહીંયા લીધો છે ચણાનો લોટ, જે એકદમ પતલો આવે છે, મતલબ દરદરો નહીં એટલો ચણાનો લોટ લીધેલો છે. ત્યાર પછી 1 ચમચી ભરીને અહીંયા અજમો એડ કર્યો છે, હાથથી થોડો મસળી લીધેલો છે. અને હવે આમાં આપણે 1 ચમચી તેલ એડ કરી દઈશું અને બરાબર આને આપણે મસળીએ એ રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી સ્વાદ પ્રમાણે નમક અને અડધી ચમચી આમાં મેં બેકિંગ પાવડર એડ કર્યો છે અને થોડું એવું પાણી નાખી અને આને મિક્સ કરી અને પછી આમાં એડ કરીશું. આ રીતે મિક્સ કરીને એડ કરશો ને એટલે તમારા જે ફાફડા હશે ને એ ઉપરથી એકદમ કડક હશે, પણ અંદરથી જ્યારે મોંમાં મૂકશો ને તો એકદમ પોચા બનશે. હવે આ બધુંને છે ને આ રીતે મિક્સ કરી લેવાનું છે અને ત્યાર પછી આમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આપણે આનો આટો લગાવી લઈશું. હવે આટો અહીંયા કેવો લગાવવાનો છે? તો ભાખરીનો પણ નહીં, રોટલીનો નહીં, મીડિયમ સાઇઝનો આટો આપણે લગાવી લઈશું. જોઈ શકો છો આ રીતે હું આટો બાંધી રહી છું. તો આ રીતે આપણે આટો લગાવી લઈશું. થોડું થોડું પાણી એડ કરવાનું અને આ લોટને બાંધતા જઈશું. હવે જો એકવાર આ રીતે જો ફાફડા બનાવી લેશો ને તો પછી બહારથી લઈ આવવાનું ભૂલી જશો, કારણ કે ટેસ્ટફુલ પણ બને છે અને ઝાઝી ઝંઝટ પણ નથી અને એકદમ ઇઝી છે બનાવવાના, એટલે ફટાફટ બની જાય છે. સવારમાં મોર્નિંગમાં નાસ્તામાં પણ તમે બનાવી શકો. તો જોઈ શકો છો આ રીતે આપણે આ લોટને હાથ વચ્ચે રાખી અને કૂણવી લઈશું. હવે આ બેસનનો જે લોટ છે એને મેં 2 હથેળી વચ્ચે પ્રેસ કરીને જ કૂણવેલો છે અને આમાં કૂણવા માટે બિલકુલ પણ તેલ એડ નથી કર્યું. તો આ રીતે તમારે પણ લોટને કૂણવી લેવાનો છે. અને હવે મૂકી દઈશું આપણે ગેસ ટૂલ પર તેલને ગરમ કરી લઈશું ને ત્યાર પછી આપણે બનાવીશું ફાફડા. ફાફડા બનાવવા માટે અહીંયા મેં ચોપિંગ બોર્ડ લીધેલું છે. તમારી પાસે કોઈ એ રીતનો પાટલો હોય, જે રેસ્ટોરન્ટમાં, હોટેલમાં જે ફાફડા બનાવતા હોય એવો કોઈ પાટલો હોય તો એના પર પણ તમે વણી શકો. પણ મારી પાસે આ ચોપિંગ બોર્ડ છે તો મેં આ ચોપિંગ બોર્ડ લીધેલું છે ને હવે આમાંથી હું મીડિયમ સાઇઝના, જે રીતના તમારે ફાફડા બનાવવા હોય એ રીતના તમે લુવા બનાવી લો. એટલે એ રીતના મેં અહીંયા લુવા બનાવી લીધેલા છે. તો બધા જ લુવા તૈયાર છે ને હવે આપણે આ ફાફડાનું એક લુવું લઈશું. આ રીતે હથેળી વચ્ચે પ્રેસ કરી અને હથેળીના આ ભાગથી આપણે એને પ્રેસ કરી અને આગળ હથેળી ખસેડતા જશું અને આપણો ફાફડો બનાવી લઈશું. હવે અહીંયા જો તમે પહેલી વાર બનાવતા હશો ને તો થોડી તમને પ્રોબ્લેમ થશે, પણ જો 4-5 વખત મતલબ તમે બનાવી લીધા ફાફડા તો પરફેક્ટ બની જશે. એટલે જેમ જેમ ટ્રાય થશે એમ તમારા ફાફડા પણ પરફેક્ટ બનશે. જો આ રીતે ચપ્પુ એકદમ નીચેથી રાખી, મતલબ ક્રોસ નથી રાખવાનું, ચપ્પુ એકદમ નીચેથી રાખવાનું અને સીધું ડાયરેક્શનમાં ચપ્પુ ચલાવી અને ફાફડાને આપણે લઈ લઈશું. જોઈ શકો છો હાથથી પ્રેસ કરી અને આ રીતે ફાફડા બનાવી લેવાના છે અને એક ફાફડો બનાવી અને એક તળવાનો છે. મેં તમને બતાવવા માટે અહીંયા 2-3 સાથે બનાવી લીધેલા છે. હવે આને આપણે તેલની અંદર તળી લઈશું. આને તળાતા પણ બિલકુલ વાર નથી લાગતી, એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે એકદમ આખો લાંબો જ ફાફડો આપણે તેલની અંદર એડ કરી દઈશું અને તળી લઈશું. બહુ જ ઓછા સમયમાં એકદમ ફટાફટ તળાઈ જાય છે આ ફાફડા અને ખાવામાં તો લગભગ તમને બધા ખાવ જ છો, ખબર છે, એકદમ ટેસ્ટફુલ બને છે. અને હવે આપણે બનાવીશું પપૈયાનો સંભારો. તો પપૈયું લીધેલું છે, 1 નંગ પપૈયાને આ રીતે આપણે છાલ ઉતારી લઈશું અને ત્યાર પછી આને આપણે જાડી ખમણીથી ખમણી લઈશું. તો આ રીતે હું પપૈયાને ખમણી લઈશ અને ત્યાર પછી આપણે આનો સંભારો બનાવી લઈશું. જો આ જાડીથી ખમણીને પાડ્યું ને ખમણ એટલે આ રીતનું થોડું જાડું થાય છે. હવે તમારે આનાથી પણ જાડું રાખવું હોય તો એની કોઈ મોટી જાળી આવે એમાં પણ તમે કરી શકો. તો આ રીતનું મેં આ પપૈયાને, કાચા પપૈયાને ખમણી લીધેલું છે અને હવે એનું આપણે થોડું એવું તેલ મૂકી અને સંભારો બનાવીશું. થોડી રાઈ એડ કરી છે, તેલ ગરમ થાય થોડી રાઈ અને થોડી હિંગ,
થોડી હળદર, થોડું કાશ્મીરી લાલ મરચું ને તરત જ આપણે આ પપૈયાના છીણીને આની અંદર એડ કરી દઈશું. થોડું સ્વાદ પ્રમાણે આમાં નમક એડ કર્યું છે. એકદમ ઇઝી છે આ સંભારો બનાવો. અને આને જો ખાટો મીઠો બનાવવો હોય તો ખાંડની જે ચાસણી, મીડિયમ ચાસણી એ આની અંદર એડ કરી શકો, અને થોડો એવો લીંબુનો રસ. એટલે ખાટો મીઠો જે જામનગરનો ફેમસ ગાંઠિયાવાળા મતલબ ફાફડાવાળીને ત્યાં જે સંભારો હોય છે એ સંભારોનો ટેસ્ટ લેવો હોય તો એ જ રીતનો, અને પૂરી ઓવર 24 કલાક તમારે એમાં રહેવા દેવાનો, ને ત્યાર પછી સવારે ખાઈ શકો. હવે આમાં થોડી એવી મેં ખાંડ પણ એડ કરી છે, અને થોડું પાછું કલર માટે મરચું એડ કર્યું છે. તૈયાર છે આપણો આ ગાંઠિયા સાથે મતલબ ફાફડા સાથે ખાવાતો પપૈયાનો સંભારો. હવે જે જામનગરમાં ફેમસ જે ગાંઠિયા છે અને એમને ત્યાં જે સંભારો બનાવે છે ને, એકવાર ખાધા જેવો છે. તો ક્યારેક જામનગર જવાનું થાય તો અવશ્ય ખાજો. એકદમ ટેસ્ટફુલ એ લોકો સંભારો બનાવે છે. હવે અહીંયા મેં બેસન લીધેલો છે, તો 4 ચમચી બેસનની અંદર અડધા ગ્લાસ પાણી એડ કર્યું છે, અને આ છે લીંબુના ફૂલ. તો આટલા આપણે 2 પીસ લીંબુના ફૂલ એડ કરીશું. 2 ચમચી સુગર એડ કરી છે. આની આપણે ચટણી મતલબ કઢી બનાવીશું. હવે આને એકદમ મિક્સ કરી લઈશું, અને એને પણ એ જ રીતે જે રીતે આપણે સંભારો બનાવ્યો એમ એકદમ ઓછું તેલમાં આપણે આને કઢીને બનાવી લઈશું. હવે રાઈ એડ કરી છે. તેલ ગરમ થાય એટલે રાઈ એડ કરવી, ને ત્યાર પછી કઢી પત્તા, લીમડાના પાન, અને આપણે જ્યાં ચણાના લોટનું બેટર બનાવ્યું મતલબ ચણાના લોટનું જે કઢી માટેનું બેટર છે એડ કરી દઈશું. થોડી એવી હળદર, સ્વાદ પ્રમાણે નમક, અને એકદમ ઓછા ટાઈમમાં આપણી આ કઢી બનીને તૈયાર થઈ જાય છે. તો ફાફડા સાથે કઢી અને પપૈયાનો સંભારો અને ફાફડા એક અલગ જ ટેસ્ટ મળે છે. તો તૈયાર છે આપણી આ કઢી પણ. હવે કઢીને કેટલી પકાવી, તો કઢીને 2-3 ઉફાળા મતલબ આ રીતે ઉકળે, 2-3 વખત આ રીતે ઉકળે એટલે મતલબ 3 થી 4 મિનિટની અંદર કઢી બનીને તૈયાર થઈ જાય છે. હવે જો અહીંયા તમે તરત જ સર્વ કરવાના હોય તો પછી થોડું પતલી આ કઢીને રાખવાની, કારણ કે આ થોડી વાર પડી રહે ને એટલે થોડી ઘાટી થઈ જાય છે. એટલા માટે થોડી એવી પતલી હોય ત્યારે આને નીચે ઉતારી લેવાની, અને જો થોડી વાર પછી ખાવાના હોય તો આને વધારે પતલી રાખવાની, મતલબ આ થોડી વાર પડી રહેશે ને એટલે ઘાટી થતી જશે. હવે તૈયાર છે આપણા ફાફડા, પપૈયાનો સંભારો, ને સાથે એકદમ ગરમા ગરમ કઢી. તો ગરમા ગરમ ફાફડા, કાચા પપૈયાનો સંભારો અને કઢી, અને સાથે એક ચીજની કમી લાગે છે, એ તમે કહેજો કે શું કમી છે. તો સાથે કમી છે જલેબી. જો સાથે જલેબી હોય તો મજા જ પડી જાય, પણ હું જો જલેબી બનાવીને તમને બતાવું તો વિડીયો લાંબો થઈ જાય, એટલા માટે અહીંયા આપણે મરચાં તળીને મૂકી રહ્યા છીએ. તો ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે પણ બનાવજો, અને જો આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અને વિડીયોને અન્ય ગ્રુપમાં શેર કરજો, અને મારી સાથે જોડાયેલા રહેજો. ફરી આપણે મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.